आराधनाओं पर जाती है, आशीष लेकर नीचे आती है। स्तुति आराधनाओं पर जाती है, आशीष लेकर नीचे आती है। प्रभु हमारा कितना महान, देखो हमसे करता है प्यार। प्रभु हमारा कितना महान, देखो हमसे करता है प्यार। हालेलुया, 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 हालेलुया। स्तुति आराधनाओं पर जाती है, आशीष लेकर नीचे आती है। स्तुति आराधनाओं पर जाती है, आशीष लेकर नीचे आती है। प्रभु हमारा कितना महान, देखो हमसे करता है प्यार। प्रभु हमारा कितना महान, देखो हमसे करता है प्यार। हालेलुया, हालेलुया, हालेलुया। जाती है, उत्तर लेकर नीचे आती है। विनती और प्रार्थना ऊपर जाती है, उत्तर लेकर नीचे आती है। प्रभु हमारा कितना महान, देखो हमसे करता है प्यार। प्रभु हमारा कितना महान, देखो हमसे करता है प्यार। हालेलुया, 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 हालेलुया। स्तुति आराधनाओं पर जाती है, आशीष लेकर नीचे आती है। स्तुति आराधनाओं पर जाती है, आशीष लेकर नीचे आती है। प्रभु हमारा कितना महान, देखो हमसे करता है प्यार। प्रभु हमारा कितना महान, देखो हमसे करता है प्यार। हालेलुया, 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 प्रभु हमारा कितना महान, देखो हमसे करता है प्यार। प्रभु हमारा
જીવનની નદીઓ ઈસુમાંથી વહે છે, જીવનની નદીઓ ઈસુમાંથી વહે છે, તેનું પાણી પીવે તેની તરસ મટે છે, તેનું પાણી પીવે તેની તરસ મટે છે. આવો રે સાથીઓ, પ્રાર્થનાનો વખત છે, ભક્તિ થકી શક્તિ મળે ઈસુ દે છે. આવો રે સાથીઓ, પ્રાર્થનાનો વખત છે, ભક્તિ થકી શક્તિ મળે ઈસુ દે છે. હે પ્રભુ ઈસુ તારા જેવા કરજે, હે પ્રભુ ઈસુ તારા જેવા કરજે, પાપ થકી છોડાવીને નવો જન્મ દે, પાપ થકી છોડાવીને નવો જન્મ દે. આવો રે સાથીઓ, પ્રાર્થનાનો વખત છે, ભક્તિ થકી શક્તિ મળે ઈસુ દે છે. ઈશ્વર ને સ્તવો મને મળી મુક્તિ, ઈશ્વર ને સ્તવો મને મળી મુક્તિ, મારા ખ્રિસ્ત તેના રક્તે તાર્યો પાપથી, મારા ખ્રિસ્તે તેના રક્તે તાર્યો પાપથી. આવો રે સાથીઓ, પ્રાર્થનાનો વખત છે, ભક્તિ થકી શક્તિ મળે ઈસુ દે છે. આવો રે સાથીઓ, પ્રાર્થનાનો વખત છે, ભક્તિ થકી શક્તિ મળે ઈસુ દે છે. और यीशु ने उनसे कहा कि देखो, एक बोने वाला बीज बोने निकला, और बोते वक्त कुछ दाने राह के किनारे गिरे और परंदों ने आकर उन्हें चुग लिया, और कुछ पथरीली जमीन पर गिरे जहां उन्हें बहुत मिट्टी ना मिली. जिसके कान हो वो सुन ले, जिसके कान हो वो सुन ले, जिसकी आँख हो देख ले वो, जिसके कान हो वो सुन ले, जिसकी आँख हो देख ले वो. बोने वाला बीज बोने चला, बोने वाला बीज बोने चला, चला बोने वाला बोने चला, बोने वाला बीज बोने चला, चला चला चला. कुछ दाने राहों पे गिरे, कुछ दाने राहों पे गिरे, और कुछ परंदों ने चुग लिए. कुछ दाने राहों पे गिरे, और कुछ परंदों ने चुग लिए. कुछ पथरीली जमी पे गिर कर मिट्टी ना मिली, बढ़ ना सके, और जो गिरे जंगली झाड़ों में, और जो गिरे जंगली झाड़ों में, उनके तले
दब के रह गए। जिसके कान हो वो सुन ले, जिसकी आँख हो देख ले वो, जिसके कान हो वो सुन ले, जिसकी आँख हो देख ले वो, बोने वाला बीज बोने चला, बोने वाला बीज बोने चला, चला चला चला। मच्छी जमी पे कुछ गिरे, अच्छी जमी पे कुछ गिरे, बढ़ने लगे फलने लगे। अच्छी जमी पे कुछ गिरे, बढ़ने लगे फलने लगे, कुछ सौ गुना फल ले आए, कुछ सौ गुना फल ले आए, साठ गुना कुछ तीस गुना। जिसके कान हो वो सुन ले, जिसकी आँख हो देख ले वो, जिसके कान हो वो सुन ले, जिसकी आँख हो देख ले वो, बोने वाला बीज बोने चला, बोने वाला बीज बोने चला, चला चला चला। शागिर्दों ने पास आकर उससे कहा, तू उनसे कहानियों में क्यों बातें करता है? तो यीशु ने कहा कि वो देखते हैं और फिर नहीं देखते, और सुनते हैं और फिर नहीं सुनते और नहीं समझते। उसके कलाम को सुनते हो, उसके कलाम को सुनते हो, सुनते हो तो समझोगे, दिल में वो बोया बीज है जो, उसको जरा तुम सींचोगे, मानते हो तो दिल में रखो, मानते हो तो दिल में रखो, और जो कहता है वो करो। जिसके कान हो वो सुन ले, जिसकी आँख हो देख ले वो, जिसके कान हो वो सुन ले, जिसकी आँख हो देख ले वो, बोने वाला बीज बोने चला, बोने वाला बीज बोने चला, चला बोने वाला बीज बोने चला, बोने वाला बीज बोने चला, चला चला। આ સુંદર સમય માટે ઈશ્વર પિતાનો આભાર માનીએ છીએ અને ઈશ્વરના નામને ધન્યવાદ આપીએ છીએ. આપણા માન્ય બિશપ સાહેબ, ધ રાઈટ રે બિશપ સિલ્વાન્સ ક્રિશ્ચિયન સાહેબ, તેમનો આ સમયે ખાસ આભાર માનવા માંગુ છું કે તેમણે મને આ તક પૂરી પાડી કે સોમવારની સાંજની આ બાઇબલ સ્ટડી હું લઈ શકું. મને વિશ્વાસુ ગણીને આ સેવા તેમણે સોંપી છે, એના માટે તેમનો અને ઈશ્વર પિતાનો આભાર માનીએ છીએ. તેમજ ગુજરાત ડાયોસિસના સેક્રેટરી સાહેબ મનહર ગામિતી સાહેબ, તેમણે રૂબરૂ મળીને આ જવાબદારી મને સોંપી અને વિશ્વાસુ ગણ્યો, અને એના માટે પણ તેમનો ખાસ રીતે આભાર માનું છું. અને મારું માનવું છે ખાતરીપૂર્વક કે આજની આ બાઇબલ સ્ટડી આપણા સર્વને માટે આશીર્વાદનું કેન્દ્ર અને કારણ બની રહેશે. તો આવો આપણે બધા સાથે મળીને આજની મીટિંગમાં આપણે જોડાઈએ અને બાઇબલ સ્ટડીમાં આગળ વધીએ. અને તે પહેલા આપણે ઈશ્વર પિતાની સહાય અને મદદ માંગીએ, પ્રાર્થના કરીએ. પ્રાર્થના દ્વારા આપણે
शुरुआत करी। सकल सृष्टिना सर्जनहार अमारा प्रभु अने अमारा देव, आ समय अमे तमारी स्तुति करीए छीए अने तमारा नामने मान महिमा अने गौरव आपीए छीए। प्रभु अत्यारे तमारी स्तुति करवा मांगीए छीए, कारण के तमे स्तुतिना योग्य ईश्वर छो। आजे पण स्वर्गमां हजारो अने लाखो दूतो तमारा नामने मान महिमा अने गौरव आपता आपता नथी, तेओ निरंतर पुकारे छे, पवित्र छे, पवित्र छे, पवित्र छे सैन्यनो देव यहोवा, એમ કહેતા તેઓ થાકતા નથી અને નિદ્રાવશ થતા નથી। એવા અમારા ઈશ્વર પિતા, આ સમયે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારા નામને ધન્યવાદ આપીએ છીએ। પ્રભુ તમે રાજાઓના રાજા છો, પ્રભુઓના પ્રભુ છો, દેવોના દેવ છો, તમે સર્વોપરી અધિકાર ઈશ્વર, આકાશ અને પૃથ્વી પર સર્વ અધિકાર તમને આપવામાં આવ્યો છે, માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ। પ્રભુ તમે ગઈ કાલે આજે અને સદાકાળ એવા ને એવા પરાક્રમી ઈશ્વર છો, આ બદલાતા યુગમાં તમે કદી ન બદલનાર એવા ઈશ્વર છો, માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારા નામને ધન્યવાદ આપીએ છીએ। પ્રભુ તમે આલ્ફા તથા ઓમેગા, પ્રથમ તથા છેલ્લા, આદિ તથા અંત છો, એના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ। તમે સર્વજ્ઞ, સર્વત્ર અને સર્વવ્યાપી ઈશ્વર છો, એના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારા નામને ધન્યવાદ આપીએ છીએ। આ સોમવારની સાંજે પ્રભુ અમે બધા ભેગા મળીને બાઇબલ અભ્યાસ કરવા માંગીએ છીએ, તમારા વચનોનું મનન કરવા માંગીએ છીએ। જે વચનો મધ કરતા પણ મીઠા છે, જે વચનો અમારા જીવનનું ઘડતર કરે છે, અમારા જીવનોને બદલી નાખે છે, અમારા જીવનોને આશીર્વાદમય બનાવે છે, એવા વચનોનું મનન કરવાને માટે તમે સહાય અને મદદ કરો। આ દુનિયામાં ચાલી રહેલી મરકી મહામારીને ધ્યાનમાં લેતા આજના વચન મારફતે પ્રભુ તમે હિંમત અને બળ તમે પૂરું પાડજો, અમારા લોકોને પ્રભુ તમે જીવનમાં આગળ વધવાને માટે કારણરૂપ બનજો, એવી અમારી ખાસ પ્રાર્થના છે। હવે પછીનો સમય તમારા હાથોમાં સોંપતા પ્રાર્થના ઉદ્ધાર કરનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના લીધે સાંભળો અને માન્ય કરો બાપ, આમેન। સારું, આ સમય આપણે પવિત્ર બાઇબલમાંથી વાંચવા માંગીએ છીએ, નવા કરારમાંથી લીધેલું વાંચન, માથીને લખેલી સુવાર્તા તેનો 8મો અધ્યાય 23-27 કલમ સુધી આપણે વાંચીએ તથા સાંભળીએ। માથીની લખેલી સુવાર્તા તેનો 8મો અધ્યાય 23મી કલમથી તે લઈને 27મી કલમ સુધી, અને ત્યારબાદ આપણે બીજો એક શાસ્ત્ર ભાગ વાંચવા માંગીએ છીએ, માથીની લખેલી સુવાર્તા તેનો 14મો અધ્યાય 22-33મી કલમ સુધી આપણે વાંચવા માંગીએ છીએ। માથી 14:22-33 કલમ સુધી એમ આપણે બે શાસ્ત્ર ભાગ વાંચવા માંગીએ છીએ, તો આવો આપણે વાંચનમાં જોડાઈએ। માથી 8:23-27 કલમ સુધી, અને હોડી પર તે ચડ્યો ત્યારે તેના શિષ્યો તેની સાથે ગયા, અને જુઓ સમુદ્રમાં એવું મોટું તોફાન થયું કે તે હોડી મોજાઓથી ઢંકાઈ ગઈ, પણ તે પોતે ઊંઘતો હતો। ત્યારે તેઓએ તેની પાસે આવીને તેને જગાડીને કહ્યું કે ઓ પ્રભુ, અમને બચાવ, અમે નાશ પામીએ છીએ। અને તે તેઓને કહે છે, ઓ અલ્પવિશ્વાસીઓ, તમે શા વાસ્તે ભયભીત થયા છો? પછી તેણે ઊઠીને પવનને તથા સમુદ્રને ધમકાવ્યા અને મહા શાંતિ થઈ। ત્યારે તે માણસોએ અચરજ થઈને કહ્યું કે એ શી તરહનું માણસ છે કે પવન તથા સમુદ્ર પણ તેનું માને છે। આવો હજુ આપણે બીજા એક શાસ્ત્ર ભાગમાં જોડાઈએ, એ માથીની લખેલી સુવાર્તા તેનો 14મો અધ્યાય 22-33 કલમ સુધી, ત્યાં પ્રભુનું વચન આપણે માટે આ પ્રમાણે લખવામાં આવ્યું છે। અને તરત તેણે શિષ્યોને હઠેટ કરીને હોડીમાં બેસાડ્યા ને તેઓને પોતાની આગળ પેલે પાર મોકલ્યા, એ માટે કે તે પોતે લોકોને વિદાય કરે। અને લોકોને વિદાય કર્યા પછી તે પ્રાર્થના કરવાને પહાડ પર એકાંતે ગયો, અને સાંજ પડી ત્યારે ત્યાં તે એકલો હતો।
પણ તે વખતે હોડી સમુદ્ર મધ્યે મોજાઓથી ડામાડોળ થતી હતી કેમ કે પવન શામો હતો અને રાતના ચોથે પહોરે તે સમુદ્ર પર ચાલતો દેવોની પાસે આવ્યો અને શિષ્યોએ તેને સમુદ્ર પર ચાલતો દીધો ત્યારે તેઓએ ગાભરા થઈને કહ્યું એ તો કોઈ ભૂત છે અને ભીખથી તેઓએ ઘૂમ પાડી પણ તરત ઈશુએ તેઓને કહ્યું કે હિંમત રાખો એ તો હું છું દીહોમાં ત્યારે પિતરે તેને ઉત્તર દીધો કે પ્રભુ એ જો તું હોય તો મને આજ્ઞા આપ કે હું પાણી પર ચાલીને તારી પાસે આવું અને તેણે કહ્યું કે આવ ત્યારે પિતર હોડી પરથી ઉતરીને ઈસુ પાસે જવાને પાણી પર ચાલવા લાગ્યો પણ પવન દેખીને તે ભીધો અને ડૂબવા લાગ્યો તેથી તેણે બૂમ પાડી કે ઓ પ્રભુ મને બચાવ અને ઈસુએ લાગલો હાથ લાંબો કરીને તેને પકડી લીધો ને તેને કહે છે ઓ અલ્પવિશ્વાસી તે સંદેહ કેમ આણ્યો અને તેઓ હોડીમાં ચઢ્યા એટલે પવન બંધ પડ્યો અને હોડીમાં જેઓ હતા તેઓએ તેને પગે લાગીને કહ્યું કે ખરેખર તું દેવનો દીકરો છે આ બે શાસ્ત્ર ભાગ અલગ અલગ શાસ્ત્ર ભાગ એ શાસ્ત્ર ભાગ આધારે આપણે આજે મનન કરવા માંગીએ છીએ પ્રભુ પિતાની સહાય અને મદદ આપણને પ્રાપ્ત થાવ જેથી કરીને આજનું આ જે વચન છે એ શીખવા અને સમજવાને માટે પ્રભુ ખાસ રીતે તમને અને મને મદદ કરે ગાલિલ સમુદ્રમાં બનેલા એ બે અલગ અલગ બનાવો છે એ હકીકત છે અને એ બનાવો બની ચૂક્યા હતા એની નોંધ માથી દ્વારા લેવામાં આવી છે બંને બનાવોમાં તોફાનની વાત કરવામાં આવી છે એક તોફાનની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્ત શિષ્યોની જોડે હોડીમાં હતા જ્યારે માથી 14મો અધ્યાય 22-33મી કલમમાં જે તોફાન આવ્યું એ તોફાનની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્ત નહોતા એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે હોય છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે નથી હોતા તો પણ જીવનમાં આ તોફાન આવી શકે છે અને તે બાબતો આપણે આજે વિચારવાના છે ગાલિલ સમુદ્રની આસપાસ પ્રભુએ ઘણી બધી સેવાઓ કરેલી આપણે નવા કરારમાં જોઈએ છે બીજા શબ્દમાં કહીએ તો પ્રભુ ઈસુની સેવા સાથે આ ગાલિલનો જે સમુદ્ર છે એ વણાઈ ગયેલો છે પ્રભુ ઈસુ ખ્રિસ્તે ગાલિલ સમુદ્રની આસપાસ અને ગાલિલ સમુદ્રમાં હોડી પર ચડીને ઘણા બધા સંદેશાઓ આપ્યા છે ઘણું બધું શિક્ષણ લોકોને આપ્યું છે અને ગાલિલ સરોવરની કાંઠે ઘણા બધા લોકોને તેમની જરૂરિયાત પ્રમાણે સાજપણું પણ આપ્યું છે અને એ રીતે પ્રભુ ઈસુની જીવન અને સેવા સાથે આ ગાલિલ સમુદ્ર વણાયેલો છે સંકળાયેલો છે આ જૂના કરારમાં એ ગાલિલ સમુદ્રની વાત આપણને મળે છે ત્યાં તેને કિનેરતનો સમુદ્ર કહેવામાં આવ્યો છે ગણનાનું પુસ્તક 34મો અધ્યાય ને 11મી કલમ પ્રમાણે તેને કિનેરતનો સમુદ્ર એ નામે ઓળખવામાં આવે છે નવા કરારમાં તેને ગેન્નેસારેતનો સમુદ્ર એ રીતે ઓળખવામાં આવ્યું છે લુક 5મો અધ્યાય ને 1લી કલમની અંદર નવા કરારમાં એ ગાલિલ સમુદ્રને ગેન્નેસારેતના સમુદ્ર તરીકે પણ ઓળખવામાં આવ્યો છે ત્યારબાદ યોહાન જે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો પ્રિય શિષ્ય હતો વાલો શિષ્ય હતો એ ગાલિલ સમુદ્રને તિબેરિયસના સમુદ્ર તરીકે ઓળખાવે છે એ રીતે એક જ સમુદ્રને અલગ અલગ નામે ઓળખવામાં આવે છે હવે હાલમાં આરબ જે લોકો છે જે ઇબ્રાહીમના દીકરા ઇસ્માઇલના વંશજો છે તે એ ગાલિલ સમુદ્રને બાર તબારિયા નામે ઓળખે છે એ ગાલિલ સમુદ્રને આરબ જે લોકો છે એ બાર તબારિયા તરીકે ઓળખે છે વાલાઓ એ ગાલિલ સમુદ્ર વિશે આપણે થોડીક બાબતો જો જોઈએ તો એ 13 માઇલ લાંબો એવો સમુદ્ર છે 13 માઇલ લાંબો એટલે કે 20 કિલોમીટર લાંબો જે મેરુમ સરોવરમાંથી નીકળે છે યર્દન નદી એ ગાલિલ સરોવરને મળે છે એ ગાલિલ સરોવરનું જે પાણી ત્યાંથી નીકળે છે યર્દન નદીના રૂપમાં એ છે મૃત સમુદ્ર સુધી એ આગળ વધે છે એ રીતે લગભગ 20 કિલોમીટર લાંબો એવો આ ગાલિલ સમુદ્ર છે
જ્યારે તેની પહોળાઈની વાત કરવામાં આવે તો 7 માઇલ એ પહોળો છે, એટલે કે લગભગ 12 કિલોમીટર પહોળો છે એવું આપણે કહી શકીએ। ગાલિલ સમુદ્રના જો પાણીની વાત કરવામાં આવે તો ગાલિલ સમુદ્રનું પાણી એ ખૂબ જ મીઠું છે અને મીઠું હોવાને લીધે ત્યાં પુષ્કળ પ્રમાણમાં માછલીઓના જથ્થા મળતા હતા। અને માટે આપણે બાઇબલ જ્યારે વાંચીએ છીએ, નવો કરાર જ્યારે વાંચીએ છીએ ત્યારે ઘણા બધા મત્સ્ય ઉદ્યોગ વિકસેલા ત્યાં જોઈએ છે। પ્રભુ ઈસુ ખ્રિસ્તના જે શિષ્યો હતા એમાંથી મોટા ભાગના શિષ્યો માછીમાર હતા। શા માટે? કારણ કે ત્યાં ગાલિલ સરોવર નજીક હતું અને એમાં પુષ્કળ માછલીઓ થતી હતી, માટે શિષ્યો માછીમારીનો ધંધો કરીને જીવન નિર્વાહ કરતા હતા એ આપણે જોઈ શકીએ છે। અને માછીમાર તરીકે સેવા માછીમાર તરીકે ધંધો કરતા હતા, કાર્ય કરતા હતા, માછલી પકડતા હતા, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે માછલીઓમાંથી માણસો પકડનાર એમને બનાવ્યા, એ ગાલિલ સમુદ્રમાં એ બનેલી ઘટનાઓનું આ વર્ણન છે। હવે ગાલિલ સમુદ્રમાં જે તોફાનો થાય છે એ શા માટે એ તોફાનો થાય છે એ પણ એક વિચારવા જેવી બાબતો છે। જો એમાંથી કેટલીક બાબતોનો જો આપણે અભ્યાસ કરીએ, બાહ્ય પુસ્તકોનો જો અભ્યાસ કરીએ તો આપણને ખ્યાલ આવે છે કે આ સમુદ્ર યર્દન નદીના ખીણ વિસ્તારમાં આવેલું હોવાથી, તેની આસપાસ ટેકરીઓની હારમાળા આવેલી હોવાથી, ઉત્તર તરફથી યર્દનની ખીણમાંથી આવતા સુસવાટા ભર્યા પવનો સાંકડા કોતરોમાં વેગ પકડતા હતા અને એના લીધે હવાના દબાણમાં ફેરફાર થઈ જવાના કારણે ઘણીવાર અચાનક મોટા તોફાનો ત્યાં આવી જતા આપણે જોઈએ છે, અથવા વાવાઝોડા આવી જતા આપણે જોઈએ છે। કારણ કે જે આ ગાલિલ સમુદ્ર છે એ યર્દન નદીના ખીણ વિસ્તારમાં આવેલો હતો અને તેની આસપાસ જે ટેકરીઓ આવેલી હતી અને ત્યાંનું જે હવાનું જે દબાણ છે એ અચાનક થતું અને માટે ત્યાં મોટા મોટા તોફાનો થઈ જતા હતા, વાવાઝોડાઓ આવી જતા હતા અને જો સમુદ્રમાં હોય તો ડૂબી જવાનો ખતરો, ભય અથવા પોતાનું જીવન ત્યાં પૂરું થઈ જાય એ હદે એક પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું આપણે ત્યાં આ જોઈએ છે। હવે ગાલિલ સમુદ્રમાં ઉઠેલા આ બે તોફાનો સંબંધી આપણે બે બાબતો જોવા માંગીએ છે। બંને અલગ અલગ શાસ્ત્રો ભાગમાંથી કેટલીક બાબતો આ તમારી સમક્ષ હું કહેવા જઈ રહ્યો છું। એમાં પહેલી બાબત આપણે જોવાના છે, પહેલું જે સમુદ્ર છે માથી 8મો અધ્યાય અને 22-27મી કલમની અંદર, 23-27મી કલમની અંદર અવિશ્વાસનું તોફાન આવ્યું, અવિશ્વાસનું તોફાન આવ્યું। ત્યારબાદ બીજી બાબત માથી 14મો અધ્યાય અને 22મી કલમથી 33મી કલમમાં સંપૂર્ણતાનું તોફાન, એટલે બે પ્રકારના તોફાનો ત્યાં આવેલા આપણે જોઈ શકીએ છે। તો વહાલાઓ આપણે વારાફરતી એ બે તોફાનો સંબંધી વિચાર કરીએ, અભ્યાસ કરીએ। પહેલું તોફાન છે અપૂર્ણતાનું તોફાન, અપૂર્ણતાનું તોફાન અથવા અવિશ્વાસનું તોફાન એવું આપણે કહી શકીએ। પ્રભુ ઈસુ ખ્રિસ્તે તેમને આદેશ આપ્યો, માથી 8મો અધ્યાય ને 18મી કલમમાં પ્રભુ ઈસુ એમને શું કહે છે, આપણે સામે પાર જઈએ, શિષ્યોને આદેશ આપ્યો આપણે સામે કિનારે જઈએ, પ્રભુ ઈસુ ખ્રિસ્તે એમને આદેશ આપ્યો છે। અને તેઓ કફરનહુમથી ગદરાનીના દેશમાં જઈ રહ્યા હતા, કફરનહુમથી ગદરાનીના દેશમાં જઈ રહ્યા હતા અને એમની મુસાફરી એ સમયે સમુદ્રમાં થઈને જવું પડે અને તેઓ તેમની મુસાફરી હોડીમાં બેસીને થવાની હતી અને એ રીતે તેઓ જઈ રહ્યા હતા। હવે હોડીમાં ચડ્યા બાદ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે ઊંઘી ગયા છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે ઊંઘી ગયા અને શિષ્યો હલેસા મારીને હોડીને પેલી બાજુ પેલે પાર સામે કિનારે લઈ જવાને માટે પ્રયત્ન કરતા આપણે જોઈએ છે। શિષ્યોની આંખો સામે અત્યારે મોટું તોફાન ત્યાં આવેલું આપણે જોઈ શકીએ છીએ, એક મોટું તોફાન, એટલું મોટું તોફાન કે પવનો સુસવાટા મારતા હતા અને સમુદ્રનું પાણી હોડીમાં ઉછળી આવ્યું, શિષ્યો ગભરાઈ ગયા, શિષ્યો નાસીપાસ થઈ ગયા
તેમનાથી જેટલું આવડતું હતું તેઓ સમુદ્રના અનુભવી માણસ હતા, સમુદ્રથી માહિતગાર હતા અને તેઓએ પોતાની જાતે ઘણા બધા પ્રયત્નો કદાચ કર્યા હશે, કારણ કે તેઓ માછીમાર હતા, આવા તોફાનોથી જાણકાર હતા અને માટે આ તેઓએ કદાચ ઘણા બધા પ્રયત્ન કર્યા હશે, તેઓ તરવાનું પણ જાણતા હશે, પણ આપણે જોઈએ છીએ કે તેઓ છેક નાહિંમત થઈ ગયા, તેમના બધા પ્રયત્નો નિષ્ફળ થઈ ગયા, ત્યારે તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે આવે છે, તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે આવીને શું કરે છે, આક્ષેપ મૂકે છે, આરોપ મૂકે છે, શું કહે છે, અમે ડૂબી મરવાના છે તેની તને કઈ ચિંતા નથી, સ્વામી સ્વામી અમે ડૂબી મરવાના છે તેની તને શું ચિંતા નથી, એ ગંભીર આરોપ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર મૂકી દે છે કે એ ચિંતા મુક્ત માણસ છે, એને શિષ્યની ચિંતા નથી, એ પ્રકારની વાત ક્યાં કરવામાં વાલાઓ. ગીત શાસ્ત્ર 121 અને બીજી અને ત્રીજી કલમમાં બહુ સ્પષ્ટ લખવામાં આવ્યું છે, તમારું અને મારું રક્ષણ કરવાને માટે ઇઝરાયલનો જે રક્ષક છે તે ઊંઘતો નથી અને નિદ્રાવશ થતો નથી, અને તેની સામે બાજુએ જોઈએ તો નવા કરારમાં જોઈએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીં ઊંઘે છે, તો ક્યાં લખ્યું છે કે ઇઝરાયલનો જે રક્ષક છે તે ઊંઘતો નથી, નિદ્રાવશ થતો નથી, અને અહીં તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે જાણે ઊંઘે છે, તો શું સમજવું, શું વિરોધાભાસ છે એવું લાગે છે, ના, પ્રભુ ઈસુ ખ્રિસ્ત સંબંધી આપણે જો જોઈએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ 100% ઈશ્વર હતા અને 100% એ માણસ હતા, એ બાબત આપણે કદીએ ભૂલી જવું ના જોઈએ, એ માનવીય મર્યાદાઓથી ભરપૂર હતા, એ થાકી જતા હતા, એમને ભૂખ લાગતી હતી, એ ઊંઘી જતા હતા, એ બધું આપણે નવા કરારમાં વાંચીએ છીએ, કારણ કે એ માનવ બનીને તમારો અને મારો ઉદ્ધાર કરવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા હતા, એ સર્વશક્તિમાન ઈશ્વરે માનવીય મર્યાદાઓને પોતામાં સ્વીકારી હતી અને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત થાકી ગયેલા હોવાથી તેઓ ઊંઘી ગયેલા આપણે જોઈ શકીએ છે, શિષ્યો ગભરાઈ ગયા છે, શિષ્યોમાં અવિશ્વાસ આવી ગયો છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે ઉઠ્યા ત્યારે એણે સમુદ્રને ધમકાવ્યો નહીં, પ્રથમ તો એમના શિષ્યોને એમણે ઠપકો આપ્યો, શિષ્યોને આ ઠપકો આપેલો આપણે જોઈ શકીએ છે, તેમના અવિશ્વાસને લીધે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેમને બહુ જ સ્પષ્ટ શબ્દમાં ઠપકો આપે છે અને ત્યારબાદ આ સમુદ્રને ધમકાવે છે, ઓ અલ્પવિશ્વાસીઓ તમે શા માટે ગભરાઈ ગયા છો, મુશ્કેલ પરિસ્થિતિ જોઈને જીવ જશે એવી પરિસ્થિતિ જોઈને એમનામાં અવિશ્વાસ ઉભરાઈ આવ્યો, પ્રભુ ઈસુએ તો સ્પષ્ટ શબ્દમાં કીધું હતું કે આપણે સામે પાર જવાનું છે, તમે જાઓ, એમને વિશ્વાસ હોવો જોઈતો હતો કે પ્રભુ ઈસુએ કીધું છે અને એ ગમે તેવી પરિસ્થિતિ આવશે, ગમે તેવી મુશ્કેલી આવશે તો પણ એ લોકો સામે પાર જશે જ, એ પ્રકારનો વિશ્વાસ એમને રાખવાનો હતો, એ જે માથી 8મો અધ્યાય આપણે વાંચ્યો 22-27 કલમમાં, અને એ પહેલા એક બનાવ બનેલો, એક રોમન અધિકારી, એક બીજા વિશ્વાસમાંથી આવેલો એવો વ્યક્તિ, અન્ય ધર્મી મિત્ર કહી શકીએ એવો રોમન અધિકારી પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર અખૂટ વિશ્વાસ રાખે છે, એ વિશ્વાસ આપણું ખાસ ધ્યાન ખેંચે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે આવો વિશ્વાસ તો મેં ઇઝરાયલ પ્રજામાં પણ નથી જોયો, એક અન્ય ધર્મી મિત્ર જો આટલો બધો વિશ્વાસ રાખતો હોય તો આ પ્રભુ ઈસુના શિષ્યો મોટા ભાગે યહૂદીઓ હતા, ત્યાંમાંથી ખાસ ધ્યાન ખેંચવા માંગે છે કે શિષ્યમાં અવિશ્વાસનું તોફાન આવેલું આપણે જોઈ શકીએ છીએ, અવિશ્વાસનું આ તોફાન આવેલું જોઈ શકીએ છે, એ યોગ્ય વ્યક્તિ પાસે દોડી ગયા શિષ્ય, પ્રભુ ઈસુ પાસે દોડી ગયા, કે છે કે સ્વામી સ્વામી અમે ડૂબી મરીએ છે તેની શું તને ચિંતા નથી, અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમને બચાવી લે છે, ત્યારબાદ સમુદ્રને પ્રભુ ઈસુ ખ્રિસ્ત ધમકાવે છે, સમુદ્ર તું શાંત થા, સમુદ્ર શાંત થયો, પવનને ધમકાવવામાં આવ્યો અને લખ્યું છે ત્યાં મહા શાંતિ થઈ, ત્યાં શાંતિ થઈ ગઈ એવું આપણે જોઈ શકીએ છીએ, પણ શિષ્યના જીવનમાં ઉઠેલા અવિશ્વાસના તોફાનને પણ આ પ્રભુ આ શાંત કરે છે, વાલાઓ આપણે આ સંસાર રૂપી
દરિયાની અંદર સમુદ્રમાં જીવન જીવીએ છીએ ત્યારે ઘણી બધી મુશ્કેલીઓ આવશે, ઘણા બધા તોફાનો આવશે। આજના સમયની અંદર આ કોરોના વાયરસ રૂપી જે સંકટ આવી પડ્યું છે, જે મહામારી આવી પડી છે, જે મરકી આવી પડી છે, એને જોઈને આપણે પણ ગભરાઈ ગયા છે, સ્વાભાવિક છે। અને આપણે જોઈએ છીએ ત્યારે ઘણા બધા લોકોનું જીવન આ કોરોના વાયરસે છિન્નભિન્ન કરી નાખ્યું છે, હતા ન હતા કરી નાખ્યા છે, ઘણા બધા પરિવારોને ભાંગી નાખ્યા છે, તોડી નાખ્યા છે। પ્રભુલાઓ પ્રભુ આપણી સાથે છે, પ્રભુ તમને અને મને બચાવવાને માટે શક્તિમાન છે। એ તોફાન આવી પડ્યું, શિષ્ય પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે ગયા અને એ તોફાનને શાંત કરી દેવામાં આવ્યું। આ કોરોના વાયરસ રૂપી તોફાનને પણ પ્રભુ શાંત કરી શકે છે। એ બધી પરિસ્થિતિ પર પ્રભુની નજર છે, પ્રભુ એ પરિસ્થિતિથી અજાણ નથી, એ બાબત તમારે અને મારે જાણવાની જરૂર છે। અહીં શિષ્યો વિશ્વાસમાં કેટલા બધા નબળા છે તે આપણું ધ્યાન ખેંચે છે, કેટલા બધા અધૂરા છે અને તેમનો અવિશ્વાસ સ્પષ્ટ રીતે દેખાય આવે છે। શિષ્યો વિશ્વાસમાં નબળા હતા, શિષ્યો વિશ્વાસમાં અધૂરા હતા અને તેમનો આમાં અવિશ્વાસ એ સ્પષ્ટ રીતે દેખાય આવતો આપણે જોઈ શકીએ છે। વિશ્વાસની કસોટીમાં શિષ્યો સદંતર ક્યાં નિષ્ફળ ગયેલા આપણે જોઈ શકીએ છે। તેમનામાં વિશ્વાસની ગેરહાજરી સ્પષ્ટ રીતે દેખાય આવી। પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આકાશ અને પૃથ્વી બનાવનાર ઈશ્વરના દીકરા અને એ પોતે એ સૃષ્ટિ સર્જનમાં સામેલ હતા, એવા ઈશ્વર, એવા ઈશુ, એવા ઉદ્ધાર કરનાર, એવા તારનાર, એવા બચાવનાર ઈશ્વર એમની સાથે હતા, છતાં એ લોકો ભયભીત થઈ ગયા છે। અને આવા તોફાનો આવવા જરૂરી છે વિશ્વાસીના જીવનોમાં, આવા તોફાનો આવવા જરૂરી છે જેથી કરીને વિશ્વાસની પારખ થાય, જેથી કરીને કોણ સાચો વિશ્વાસી છે, કોણ ખોટો વિશ્વાસી છે તે પણ તમને અને મને આ દેખાય આવે। વાલાઓ આ તોફાન પ્રભુ ઈસુ ખ્રિસ્તની હાજરીમાં આવેલું તોફાન છે। કુદરતી પરિબળો પર ઈસુનો અધિકાર છતો થાય છે। પ્રભુ ઈસુ ખ્રિસ્ત આકાશ અને પૃથ્વી પર સર્વ અધિકાર પામેલા ઈશ્વર છે, કુદરતી પરિબળો પર પણ ઈશ્વરને અંકુશ છે, તેઓ તેને નિયંત્રણમાં લાવી શકે છે, એ બાબતો અહીં બહુ સ્પષ્ટ રીતે જોવા મળે છે। ઈશ્વરે પવન અને સમુદ્રને ધમકાવ્યા અને પોતાનો જે સત્તા છે ત્યાં સ્થાપિત કર્યો, એ બતાવી કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર એ સત્તા છે। અને વાલાઓ સમુદ્ર શાંત થયો, પવન શાંત થયો અને સમુદ્રમાં મહાશાંતિ થઈ એવું આપણે જોઈ શકીએ છે। આટલો મોટો બનાવ શિષ્યોના જીવનમાં બન્યો, એમણે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું સામર્થ્ય અને પરાક્રમ જોયું, પણ શિષ્યોમાં હજુ પણ પ્રભુ ઈસુ પર સંપૂર્ણ વિશ્વાસ આવેલો આપણે જોઈ શકતા નથી। તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તને સાચી રીતે ઓળખી કે જાણી શક્યા નહીં। અને જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ બધું તોફાન શાંત કર્યું, સમુદ્રને શાંત કર્યો, મહાશાંતિ થઈ, ત્યારે પણ હજુ તેમનો વિશ્વાસ દ્રઢ થયો નહીં અને તે શું કહે છે, અરે આ કયા પ્રકારનો માણસ છે, આ શીત રંગનો માણસ છે કે તે તોફાન અને સમુદ્રને પણ શાંત કરી શકે છે। એમનામાં જે અવિશ્વાસનું જે તોફાન આવ્યું એ મોટું તોફાન હતું, એ તોફાન શાંત થાય એ જરૂરી હતું ને માટે જ એ પ્રકારની કસોટી અથવા એ પ્રકારનું તોફાન પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમના જીવનમાં આવા દેશે। ઈશુ આપણા જીવનમાં ઉઠેલા તમામ તોફાનોને, તમામ સંકટને, તમામ મુશ્કેલીઓને શાંત કરી શકે છે એવો આપણે વિશ્વાસ તેમના પર રાખવો જોઈએ। એક રોમન સુબેદાર એ સાચો વિશ્વાસ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર રાખે છે અને પ્રભુ ઈસુને આશ્ચર્ય થાય છે, અને જ્યારે એની સામે યહૂદી જેઓ પોતાને ઈશ્વરના સંતાનો કેવડાવે છે તેમનો અવિશ્વાસ એ એક મોટી વસ્તુ બની જાય છે। એક અવિશ્વાસનું તોફાન આવેલું ત્યાં આપણે આ જોઈ શકીએ છીએ। પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર તમારે અને મારે સાચો વિશ્વાસ રાખવાની જરૂર છે। ત્યારબાદ જો બીજા તોફાનની વાત કરીએ તો એ સંપૂર્ણતાનું તોફાન છે। માથી 14મો અધ્યાય અને 22 થી 33મી કલમની અંદર
આ તોફાન એ ઈસુની ગેરહાજરીમાં આવેલું તોફાન છે. પહેલા તોફાનમાં ઈસુ સાથે હતા અને બીજા તોફાનમાં ઈસુ એમની સાથે નથી. જીવનમાં આવતા તમામ તોફાનોમાં પ્રભુ આપણી સાથે જ છે. ભલે એમની શારીરિક હાજરી નહોતી પણ પ્રભુ આધ્યાત્મિક રીતે જાણે એમની સાથે હતા. એ શિષ્યો ત્યાં વિસરી જતા હોય એવું આપણને લાગે છે. આ બધા તોફાનો ઈશ્વરની નજર બહાર નથી. ઈશ્વર બધા તોફાનો પર પોતાની નજર રાખે છે. બધા બનાવો પર ઈશ્વરની નજર છે જ. અને એ બાબતો તમારે અને મારે ખાસ ધ્યાનમાં લેવાની જરૂર છે. તોફાનોમાં આવેલી મૂંઝવણ, હતાશા અને નિરાશામાંથી આપણને પ્રભુ બહાર કાઢવા માંગે છે. આ તોફાનોના લીધે ખરેખર ઘણી બધી નિરાશાઓ આવી શકે છે, ઘણી બધી હતાશાઓ આવી શકે છે. અત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સમુદ્રની બહાર હતા. શિષ્ય સમુદ્રની વચ્ચે મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. પવન સામો હતો, હોડી જતી નહોતી. તેઓ હલેસા મારી મારીને થાકી ચૂક્યા હતા, નિર્બળ થઈ ગયા હતા. શું કરવું શું ના કરવું એ તોફાન વધતું જતું હતું. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના શિષ્યોને આ સમુદ્રમાં સંઘર્ષ કરતા જોયા અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તો વારે આવ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમને મદદ કરવાને માટે સમુદ્ર પર ચાલતા ચાલતા તેમની પાસે આવે છે. ત્યાં પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સમુદ્ર પર પોતાની સત્તા જાહેર કરે છે. અને એ સમુદ્ર પર ચાલતા ચાલતા આ પોતાના શિષ્યોની પાસે આવતા આપણે જોઈ શકીએ છીએ. જીવનમાં આવતા તોફાનો એ માણસને વિચલિત કરી શકે છે, હતાશ અને નિરાશ કરી નાખે છે. પણ વાદાઓ ઘણીવાર ઈશ્વરના પ્રેમ વિશે આપણને શંકા ઉત્પન્ન થઈ જાય કે હવે મુશ્કેલ ઘડીની અંદર આવા સંકટના સમયોમાં શું પ્રભુ આપણી સાથે નથી, શું પ્રભુ આપણે મદદ કરતા નથી. વાલો કદાચ શંકા ઉભી થઈ શકે, પણ એવું નથી. પ્રભુ બચાવવાને માટે શક્તિમાન છે. પ્રભુ તમને અને મને બચાવવાને માટે હંમેશા તત્પર રહે છે. હજરા હજુર મદદગાર એવા ઈશ્વર છે. એ બાબતો આપણે કદીએ ભૂલવું જોઈએ નહીં. ઘણીવાર પિત્તળની જેમ આપણે પણ ઈસુ પરથી આપણી દ્રષ્ટિ હટાવી દેવાને માટે આ પ્રયત્ન કરીએ છીએ. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ચાલતા ચાલતા સમુદ્રમાં આવ્યા ત્યારે શિષ્યોમાંથી એક પિતર કહે છે, પ્રભુ એ જો તું હોય તો મને પણ સમુદ્ર પર ચાલવાની આજ્ઞા આપ કે હું પણ ચાલું. અને પ્રભુ ઈસુએ કહ્યું કે તું આવ. શિષ્ય સમુદ્ર પિતર સમુદ્ર પર ચાલવા લાગ્યો. ચાલતા ચાલતા એની દ્રષ્ટિ પ્રભુ પરથી હટી અને એને તોફાન તરફ દ્રષ્ટિ કરી. અને જેવી તોફાન પર દ્રષ્ટિ કરી તો એ ડૂબવા લાગ્યો. વાલાઓ જે કહેવત છે, નજર હટી દુર્ઘટના ઘટી, એના જેવું થયું. પિતરની પ્રભુ ઈસુ પ્રત્યે નજર હટી, તોફાન તરફ ગઈ, સમુદ્ર તરફ ગઈ અને તે ડૂબવા લાગ્યો. ઘણી વખતે આપણી નજર પણ ઈશ્વર પરથી આપણે ઉઠાવી લઈએ છીએ, જે તમને અને મને બચાવવાને માટે શક્તિમાન છે, તારવાને માટે શક્તિમાન છે, ઉગારવાને માટે શક્તિમાન છે. એવા ઈશ્વર પરથી આપણી દ્રષ્ટિ હટી જાય છે અને તોફાનો તરફ, મુશ્કેલીઓ તરફ, સંકટ તરફ આપણી દ્રષ્ટિ જતી રહે છે. ત્યારે આપણે એ સંકટમાં ફસાતા જઈએ છીએ, ફસાતા જઈએ છીએ. પણ વાલાઓ તમારી અને મારી દ્રષ્ટિ ઈશ્વર પર જ હોવી જોઈએ. એક સુંદર ગીત છે, હિન્દીની અંદર સુંદર ગીત છે, યે મત કહો ખુદા સે મેરી મુશ્કિલે બડી હે, યે મત કહો ખુદા સે મેરી મુશ્કિલે બડી હે, અરે મુશ્કિલો કો જાકે કહે દો મેરા ખુદા બડા. વાલાવા મુશ્કેલીઓ કરતા, સંકટ કરતા, તોફાન કરતા તમને અને મને બનાવનાર ઈશ્વર એ મોટા છે. એ પરિસ્થિતિઓ પર વિજય આપનાર ઈશ્વર છે. તે તમારે અને મારે હંમેશા યાદ રાખીને આગળ વધવાનું છે. વાલાઓ આપણે યાદ રાખીએ, દરેક પરિસ્થિતિ પર ઈશ્વરને નિયંત્રણ છે. દરેક પરિસ્થિતિ પર ઈશ્વર કાબુ મેળવી શકે છે, નિયંત્રણમાં લાવી શકે છે. એ બાબત તમારે અને મારે હંમેશા યાદ રાખવાની જરૂર છે. મુશ્કેલીના સમયમાં ઈશ્વર તમને અને મને તરછોડી દેતા નથી, એ મૂકી દેતા નથી, એ તરછોડી દેતા નથી, એ છોડી દેતા નથી.
પણ ઈશ્વર હંમેશા એ બાબતોને ધ્યાનમાં લે છે અને તમને અને મને આંખની કીકીને પેઠે સાચવે છે આંખની કીકીને પેઠે સાચવે છે જ્યારે આપણે આ મુશ્કેલ પરિસ્થિતિની અંદર ઈશ્વરને કર કરીએ છીએ પ્રાર્થના કરીએ છીએ વિનંતી કરીએ છીએ કાલાવાલા કરીએ છીએ રડીએ છીએ ત્યારે આપણી આંખોમાંથી જે આંસુ નીકળે છે એ પ્રભુ પોતાની કૂપીમાં સાચવી રાખે છે એનો મતલબ કે આપણે બધા આપણા આંસુ પણ ઈશ્વરની દ્રષ્ટિમાં કેટલા કિંમતી છે એ આપણા પર નજર રાખીને આપણી પ્રાર્થનાઓ સાંભળે છે અને પ્રાર્થનાઓનો પરિણામ આપણે જોઈ શકીએ એ પ્રાર્થનાનો પરિણામ આપણે જોઈ શકીએ છીએ હા તોફાનો મોટા હતા તોફાનો જોખમી હતા જીવ લઈ લે એવા પ્રકારના હતા એ આપણે જાણીએ છીએ પણ ઈશ્વર આપણને તોફાનોમાંથી બચાવવા માટે શક્તિમાન છે ઈસુની હાજરી તોફાનને બંધ પાડે છે વાલાઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તના પગ જેવા હોડી પર પડ્યા જેવા હોડી પર પ્રભુ ઈસુ ખ્રિસ્ત ચડ્યા એવું જ તોફાન બંધ થઈ ગયેલું આપણે જોઈએ છીએ એવું તોફાન બંધ થઈ ગયેલું આપણે જોઈએ છીએ પ્રભુની હાજરીથી તોફાનો દૂર થાય છે માટે વહાલાઓ આપણે હંમેશા પ્રભુને પ્રાર્થના કરવી જરૂરી છે કે પ્રભુ તમે મારા જીવનમાં આવો પહેલું તોફાન એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની હાજરીમાં થયું જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત શારીરિક રીતે હાજર હતા અને ત્યારે તોફાન થયું અને તેમાંથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત શિષ્યને ઉગારી લે છે અત્યારે આ જે બીજા પ્રકારનું જે તોફાન છે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની ગેરહાજરી સૂચવે છે અત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત શારીરિક રીતે આપણી સાથે નથી છતાં પણ જો આપણે વિશ્વાસ રાખીએ પ્રાર્થના કરીએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણી વારે આવે છે આપણી મદદે આવે છે આપણને છોડાવે છે આપણને ઉગારે છે એ શિષ્યના જીવનમાં એ બાબત આપણે જોઈ શકીએ છીએ વાલાઓ આ તોફાનને લીધે શિષ્યને બહુ સ્પષ્ટ ખાતરી થઈ ચૂકી હતી પહેલા તોફાનમાં શું કહે છે માથી આઠમા અધ્યાયમાં કે આ સી તરહનું માણસ છે પ્રભુ ઈસુની સાચી ઓળખ તેઓએ પ્રાપ્ત કરી નહોતી તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખી શક્યા નહીં જાણી શક્યા નહીં પણ આ બીજા તોફાનમાં જે પ્રકારનો બનાવ બન્યો જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જેવા સમુદ્રમાંથી હોડી પર ચડ્યા તોફાન શાંત થઈ ગયું શિષ્યએ જોયું તેઓ પોકારી ઉઠ્યા અને શું કહે છે સ્પષ્ટ ખાતરી સાથે કહે છે કે ખરેખર તો ઈશ્વરનો દીકરો છે એને પ્રભુ તરીકે સ્વીકારી લે છે આગળના અધ્યાયમાં તો પિતર કહે છે તું મસીહ જીવતા દેવનો દીકરો છે તું મસીહ જીવતા દેવનો દીકરો છે ધીરે ધીરે ક્રમશ શિષ્યમાં વિશ્વાસ આવતો ગયો પહેલું તોફાન એ અવિશ્વાસનું તોફાન શિષ્યમાં અવિશ્વાસ આવી ગયો અવિશ્વાસનું તોફાન શિષ્ય પર હાવી થઈ ગયું એમને એવું લાગ્યું કે અમે સમુદ્રમાં ડૂબી જવાના છે અને તેઓ જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે સમુદ્રને શાંત કર્યું ત્યારે જાણે કહે છે હજુ પણ એમને વિશ્વાસ નથી કે એ કોણ છે શીતરાનું માણસ છે કે જ્યારે બીજા તોફાનમાં એમને બહુ સ્પષ્ટ ખાતરી થઈ ગઈ એ સંપૂર્ણતા તરફ દોરી ગયો શિષ્યએ કબૂલ કર્યું ઈસુની સમક્ષ તેઓ નમી પડ્યા અને કહે છે કે તું ખરેખર જીવતા દેવનો દીકરો છે વાલાઓ જીવનોમાં તોફાનો આવવા જરૂરી છે જેથી આપણા વિશ્વાસની પરખ થાય જેથી આપણા વિશ્વાસની કસોટી થાય અને આપણને વિશ્વાસમાં પ્રભુ દ્રઢ કરવાને માટે ઘણી વખતે આવા પરીક્ષણો આવા દે છે એવા પરીક્ષણો આવે ત્યારે નિરાશ કે હતાશ થવાની જરૂર નથી પણ એક વસ્તુ વિચારીએ કે પ્રભુ મને આ તોફાનમાંથી બહાર લઈ જવા માંગે છે આવા તોફાનનો સામનો કરતા પ્રભુ શીખવવા માંગે છે અને શિષ્યો સંપૂર્ણતા તરફ આગળ વધી ગયા તો વાલાઓ જ્યારે પણ આપણા જીવનમાં આ પ્રકારના તોફાનો આવે મુશ્કેલી આવે તકલીફો આવે ત્યારે આપણે ના હિંમત ના થઈ જઈએ પણ આપણા ઈશ્વર પર આપણે વિશ્વાસ રાખીએ અને જીવનમાં નિરંતર આગળ વધીએ તોફાનોમાં હિંમત રાખવાની જરૂર છે અને વાલાઓ એ વિષય આધારે બે મુદ્દા આપણે વિચાર કર્યા અવિશ્વાસનું તોફાન અને સંપૂર્ણતાનું તોફાન ક્રમશઃ શિષ્યના જીવનમાં ઈસુ પર વિશ્વાસ વધતો ગયો અને આખરે તેમણે સ્વીકારી લીધું
કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઈશ્વરના પુત્ર છે, અમને બચાવવાને માટે આવ્યા છે. ત્યારે વાલાઓ, અત્યારના સમયની અંદર જે પ્રકારની મહામારી ફેલાઈ ગઈ છે, એક પછી એક મહામારી જાણે આપણા પર હાવી થતી હોય એવું લાગે છે. કોરોના વાયરસ, ત્યારબાદ બીજી લહેર શરૂ થઈ અને મ્યુકર માઇકોસિસ, અને અત્યારે કોરોના વાયરસનું બીજું જે વેરિયન્ટ છે ડેલ્ટા પ્લસ, એ પણ ઘાતકી સાબિત થશે એવું કેટલાક નિષ્ણાતોનું માનવું છે. એવા સમયે વહાલાઓ એ તોફાનો વચ્ચે, એ મુશ્કેલીઓ વચ્ચે પ્રભુને આપણે પોકારીએ, અને પ્રભુ ચોક્કસ, મારું ખાતરીપૂર્વકનું માનવું છે કે એ તોફાનોમાંથી તમને અને મને છોડાવવાને માટે શક્તિમાન છે. એ પ્રભુ પર આપણે નજર રાખીએ. પિતરે મુશ્કેલીમાંથી એ ઈસુ પરથી દ્રષ્ટિ હટાવીને મુશ્કેલી પર દ્રષ્ટિ એ કરે છે, સંકટો પર, તોફાન પર દ્રષ્ટિ કરે છે, ત્યારે તે ડૂબી જાય છે. પણ તમારે અને મારે એવું કરવાની જરૂર નથી. મારી અને તમારી દ્રષ્ટિ પ્રભુ પર રાખીએ અને પ્રભુ તમને અને મને બચાવશે એવો વિશ્વાસ આપણે રાખીએ અને સંપૂર્ણતા લગી આપણે આગળ વધીએ. આવો આપણે પ્રાર્થના કરીએ. અમારા પ્રેમાળ અને કૃપાળુ ઈશ્વર પિતા, આ સુંદર સમય માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, અત્યારે તમારું જીવંત અને પવિત્ર વચન શીખવા સમજવાને માટે મદદ કરી, બે શાસ્ત્ર ભાગોનો અભ્યાસ કરવાને માટે તમે જે કૃપા આપી એના માટે અમે તમારો આભાર માનીએ છીએ અને તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. તોફાનમાં હિંમત અમે રાખી શકીએ એવું તમે થવા દો એવી અમારી પ્રાર્થના. શિષ્યના જીવનમાં આવેલું અવિશ્વાસનું તોફાન, ઘણી વખતે અમારા જીવનમાં પણ આવા તોફાનો આવે છે અને તમારા પ્રેમ પર અમે અવિશ્વાસ કરીએ છીએ, તમારા સામર્થ્ય પર જાણે અમે અવિશ્વાસ કરી બેસીએ છીએ, એવી ભૂલ કરી બેસીએ છીએ. પણ પ્રભુ, એ તોફાનો પર તમને સત્તા છે, એ તોફાનો પર તમને નિયંત્રણ છે, એ તોફાનો તમારી દૃષ્ટિથી નજર બહાર નથી. અને પ્રભુ, તમારે જ્યારે અમે વિનંતી કરીએ છીએ, પોકારીએ છીએ, ત્યારે તોફાનમાંથી તમે અમને છોડાવો છો, એ અવિશ્વાસના તોફાનને તમે દૂર કરો છો. શિષ્યના જીવનમાંથી એ અવિશ્વાસના તોફાનને તમે દૂર કર્યો, એમને તમે ઠપકો આપ્યો. ઘણી વખતે અમારા અવિશ્વાસને લીધે પ્રભુ તમે અમને ઠપકો આપો, જેથી કરીને અમે વિશ્વાસ રાખતા શીખીએ. ત્યારબાદ પ્રભુ, સંપૂર્ણતાના તોફાન તરફ અમે દ્રષ્ટિ કરીએ છીએ. એ તોફાનમાં તમારી ગેરહાજરી હતી, એવા સમયે તોફાન આવ્યું અને જેવી તમારી હાજરી એ હોડીમાં જ આવી અને તોફાન શાંત પડ્યું. અમારા જીવનમાં ઉઠેલા તમામ તોફાનો વચ્ચે પ્રભુ તમારી હાજરી ઉતરી આવે, તમે ઉતરી આવો અને તોફાનો શાંત થાય એવું તમે થવા દે. જેમણે જેમણે આ વચનો પ્રભુ આજે સાંભળ્યા છે, તેઓને આ વચનો તેમના જીવનમાં ઉતરે અને પ્રભુ તમારા પર સંપૂર્ણ વિશ્વાસ રાખીને જીવનમાં આગળ વધે એવું તમે થવા દો એવી અમારી પ્રાર્થના છે. અમારી પ્રાર્થના ઉદ્ધાર કરનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના લીધે તમે સાંભળો અને માન્ય કરો. આમેન. છે મારો નક્કી આવાસ, મારા ગૌરવનું બ્યાનું સાક્ષાત, મુક્તિને માટે ખંડ્યો અને
તેથી જોઉં છું ગૌરવી દર્શ આકાશથી દૂતો લાવે ઘણા સંદેશ કૃપા
बंद हो गई। मैं ढूंढूं उस भेड़ को जो खो गई। गुनाहों की जेल में बंद हो गई। तू आ जा घर ले।